હાય ફ્રેન્ડ્સ, હું ફરી આવી ગઈ છું તમારી સાથે તમારા માટે એક સરસ મજાની વાનગી લઈને. આજે આપણે બનાવવાના છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ કોફતા. તમે હંમેશા બજારમાં જ ખાતા હો છો, હોટલમાં જ ખાતા હો છો, બહારથી મંગાવીને ખાતા હો છો, પણ ઘરે તમને એવો ટેસ્ટ નથી મળતો. તો આજે આપણે સેમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જે રેસ્ટોરન્ટમાં મળે છે એવી પંજાબી ડિશ મલાઈ કોફતા બનાવીએ છીએ. તો ચલો મારી સાથે. હવે આપણે ગ્રેવી બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. સૌથી પહેલા આપણે 2 ચમચી તેલ લઈએ છીએ. 2 નાની ચમચી તેલ લીધું છે. એમાં આપણે બટરનો ઉપયોગ વધારે કરીએ છીએ. 2 ચમચી બટર લઈએ છીએ. બટર તો તમે જેટલું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરવું હોય એટલું કરી શકો છો. અત્યારે આપણે 2 ચમચી બટર લઈએ છીએ. હવે અહીંયા આપણે ખડા મસાલા એડ કરવાના છે. એક તમાલપત્ર લીધું હતું, એના 3 ટુકડા કર્યા છે. પછી મેં તજનો ટુકડો એડ કર્યો છે. એક મોટી એલચી લીધી છે. 3 આપણી લીલી એલચી જે નોર્મલ આવે છે એ લીધી છે. 3 લવિંગ લીધા છે. એને આપણે 2 મિનિટ માટે આમાં સાતળી લઈએ છે. સાતળવાથી છે ને મસાલાનો ટેસ્ટ આમાં સરસ બેસી જાય છે. એટલે એને એકાદ મિનિટ માટે આપણે સાતળી લેવાના છે. એક બાઉલ ઝીણા સમારેલા કાંદા લઈએ છે. કાંદાને પણ બહુ સાતળવાના નથી આપણે. લગભગ 2 મિનિટ માટે આપણે એને સાતળીએ છીએ. 1 ચમચી લસણ લઈએ છે. અહીંયા મેં લસણને ઝીણું સમારીને લીધું છે. 1 ચમચી લસણ લઈએ છે. 1 ચમચી આદુ લઈએ છે. લસણની તમને એમાં સુગંધ આવવા લાગે એટલે તમારે એમાં ટમેટા એડ કરવાના છે. લસણની સુગંધ આવે છે એનો મતલબ કે લસણ પણ સરસ સતળાઈ ગયું છે. હવે 1 બાઉલ ટમેટા લઈએ છે. એ પણ મેં ઝીણા સમારી લીધા છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. લાલ મરચું લઈએ છે 1 ચમચી. મારી ચમચી અહીંયા નાની છે એટલે હું 2 લઉં છું. એ 1 મોટી ચમચી થઈ જશે. હળદર લઈએ છે અડધી ચમચી. દાણા જીરું લઈએ છે અડધી ચમચી. જીરું લઈએ છે અડધી ચમચી. અને એને મિક્સ કરી લઈએ. હવે ગ્રેવીની જેને જાન કહેવાય એવા કાજુ વગર ગ્રેવી અધૂરી હોય છે. જે રોયલ ગ્રેવીનો ટેસ્ટ હોય છે એ કાજુથી જ આવે છે. તમે કાજુ વાપરો છો તો કાજુ અહીંયા 10 થી 12 આખા કાજુ એમાં લેવાના છે. હું અત્યારે લઉં છું કાજુ કણી, જે બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે. રેસ્ટોરન્ટમાં કેટરર્સવાળા બધા કાજુ કણીનો જ ઉપયોગ કરે છે. કાજુ કણી ઓછું તેલ છોડે છે. આખા કાજુ હોય એમાંથી બહુ જ તેલ છૂટે છે. એટલે તમે ક્યારે પણ જો સ્વીટ બી બનાવતા હો તો કાજુ કણીથી બનાવશો તો એકદમ સરસ બનશે. અત્યારે આપણે અહીંયા અડધો કપ કાજુ કણી લઈએ છીએ. અડધો નાનો કપ છે. અને આખા કાજુ લેવા હોય તો તમે 10 થી 12 લઈ શકો છો. અડધો કપ પાણી એડ કરીએ છીએ. અને એને મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકી અને ચડવા દઈએ છીએ, જેથી કાજુ કળી પણ સરસ ચડી જાય. એને મીડિયમ ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ માટે આપણે ચડવા દઈએ છીએ.
ગ્રેવીનું મિશ્રણ તૈયાર છે. હવે એને ઠંડુ કરવા રાખી દઈએ. હવે આપણે કોફતા બનાવવાનું મિશ્રણ તૈયાર કરી લઈએ. 1 બાઉલ બાફેલા બટેટા લીધા છે, એનો માવો કરી લીધો છે. 1 બાઉલ પનીર લીધું છે, એને પણ મેશ કરી લીધું છે. 1 ચમચી આદુ લઈએ છે ઝીણું સમારેલું. 1 ચમચી કોથમીર લઈએ છે. મીઠું સ્વાદ પ્રમાણે. આમાં કોફતામાં તમારે તીખાશ જોતી હોય તો તમે લીલા મરચાં વાપરી શકો છો. હવે આને મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીએ છીએ. તમે બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો. અત્યારે મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે જસ્ટ ફોર બાઇન્ડિંગ. હવે આપણે એના કોફતા વાળી લઈએ. કોફતા વળાઈને તૈયાર છે. હવે એને તળી લઈએ. જેમ હું હંમેશા કહું છું કે આપણે તળવા ટાઈમે કોફતા, વડા, ભજીયા, કટલેટ જે પણ આપણે તેલમાં એડ કરીએ છીએ એને ખાવા માટે પ્રોપર સમય આપવાનો, પછી જ એને ઝારાથી ફેરવવાનું, નહીંતર એ અંદર તૂટી જશે. કોફતા તળાઈને તૈયાર છે. જોઈ શકો છો કેવા સરસ કોફતા તળાયા છે. હવે ગ્રેવીનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. એને મિક્સર જારમાં લઈ લઈએ. આમાંથી મેં તમાલપત્ર કાઢી લીધા છે. હંમેશા પીસવા ટાઈમે તમાલપત્રને કાઢી લેવાના. હવે એને પીસી લઈએ. ગ્રેવીને હવે આપણે ગાળી લઈએ. રેસ્ટોરન્ટમાં જે સ્મૂથ ટેક્સચર મળે છે એ આ ગાળવાથી મળે છે. ગ્રેવીને ગાળીને લેવાથી એકદમ સ્મૂથ ટેક્સચર આવશે. મિક્સર જારમાં આપણે થોડું પાણી લઈ અને બધી જ ગ્રેવી લઈ લઈએ છે. અહીંયા અમે મિક્સરના જારમાં જ પાણી એડ કરી અને લઈ લીધું છે, જેથી કરીને બધી ગ્રેવી સરસથી આવી જાય. હવે આ ગ્રેવીને ફરી પેનમાં લઈ અને થોડી ઉકાળી લઈએ. જોઈ શકો છો કેટલું સરસ સ્મૂથ ટેક્સચર આવ્યું છે ગ્રેવીનું. હવે એમાં થોડું મીઠું એડ કરીએ. મીઠું આપણે પહેલા નાખેલું છે એટલે અત્યારે આપણે થોડું જ એડ કરીએ છીએ. અડધી ચમચી સાકર એડ કરીએ છીએ. 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીએ છીએ. બે થી 3 મિનિટ માટે આપણે એને ઉકળવા દઈએ છે. 2 ચમચી દૂધની મલાઈ લઈએ છે.
મિક્સ કરી લઈએ. ગ્રેવી તૈયાર છે. હવે સર્વિંગ. ગ્રેવી લઈએ છે. વચ્ચે કોથમીરના પાનથી સજાવીએ. તો તૈયાર છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ કોફતા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.